ખાડિયાની ગલીઓમાં વાતો અટકતી નથી. અહીં જીવન સાદું પણ સત્ય છે. હા, આજની વાત સાચી છે. જૂના દરવાજા યાદોથી ભરેલા છે. એકાંત પણ અહીં શાંત છે. પોળ સમયને સંભાળે છે. નાનકડા ખૂણામાં પણ વિશ્વાસ છે. દરેક સવાર પ્રાર્થનાથી શરૂ થાય છે. આ છે પોળની આત્મા. હાથોની મહેનત ઘર ચલાવે છે. દરેક દાણા પાછળ એક વાર્તા છે. પોળ રોજ કામથી જીવંત રહે છે. મહેનત અને શ્રદ્ધા સાથે ચાલે છે. જીવન ગલીઓમાં ગુંજાય છે. ખાડિયા પોતાની રીતથી જીવતું રહે છે. સાંજ પડે અને ગલી શાંત થાય. દિવસની થાક અહીં ઓટલે ઉતરે છે. ખાડિયા સમય સાથે ચાલે છે. ઓટલો અહીં ઘરનો વિસ્તારો છે. વાતોમાં દિવસ પસાર થાય છે. પોળમાં સંબંધો જીવંત છે. ખાડિયાની સવાર શાંતિથી શરૂ થાય છે. આ છે ઓટલો અને જીવનનો હિસ્સો છે. ગાય અને ઓટલો અહીંના જીવનનો હિસ્સો છે. આ છે પોળની સાચી ઓળખ. પોળના ઓટલા પર રોજિંદી જીવન જીવાય છે. અહીં વાતો સંબંધોમાં ફેરવાય છે. ખાડિયા ઘર જેવી લાગણી આપે છે. અહીં પરંપરા રોજ જીવી શકાય છે. માતા અને સંતાન પોળનું હૃદય છે. સાદગીમાં અહીં સુખ વસે છે. આ સ્મિતમાં આવતીકાલ છે. બાળકો પોળનું ભવિષ્ય છે. ખાડિયા પ્રેમથી જીવતું રહે છે. રાત પણ અહીં જીવંત છે. થાક પછી પણ આશા રહે છે. ખાડિયા ક્યારેય સંપૂર્ણ સૂતું નથી. ગલીના ખૂણે એક જીવન બેઠેલું છે. આંખોમાં વર્ષોની વાર્તા છે. પોળ આજે પણ એ જ છે. હાથોની મહેનત જીવન ચલાવે છે. સિલાઈના ધાગામાં ઘર વસે છે. ખાડિયા કામથી જીવંત છે. અહીં તોલમાં સત્ય છે. વ્યવહાર નિષ્ઠાથી થાય છે. પોળની પરંપરા અડગ છે. જૂના ઘરોમાં વર્ષો વસે છે. દરેક ચહેરો એક ઇતિહાસ છે. પોળની યાદો ક્યારેય મટી નથી. આ દુકાન વર્ષોની સાક્ષી છે. વ્યવહાર અહીં વિશ્વાસથી ચાલે છે. ખાડિયા ગલીઓમાં જીવતું બજાર છે. દરેક ગલીમાં એક શાંતિ છે. એકાંત અહીં વિચાર બને છે. પોળમાં સમય ધીમે વહે છે. શહેરની ગલીઓમાં પરંપરા ચાલતી રહે છે. હાથી માત્ર પ્રાણીથી સંસ્કૃતિનું પ્રતીક છે. ખાડિયા હજુ જીવંત છે.